નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ફી સિલાઈ મશીન યોજના 2021 અને 22ની શરૂઆત થઈ ગઈ છે। જલ્દીથી ફોર્મ ભરી દો મિત્રો, લાભ જતો ન રહે તે માટે, બરાબર। આજના વિડીયોમાં આપણે વાત કરીશું, વિડીયોને અંત સુધી જોજો મિત્રો, તમને સંપૂર્ણ માહિતી મળી રહે એટલા માટે વિડીયોને તમે અંત સુધી જોજો। ચાલો મિત્રો જોઈએ ફી સિલાઈ મશીન યોજનાની સંપૂર્ણ માહિતી, બરાબર। આ રીતે તમને આ યોજનાનું નામ શું છે, ક્યાંથી ફોર્મ મળશે, આ યોજનામાં સહાય શું મળશે, કયા કયા ડોક્યુમેન્ટ જરૂર છે, ફોર્મ ક્યાં ભરવું, તમામ વાત આપણે કરીશું, બરાબર મિત્રો। એટલા માટે વિડીયોને અંત સુધી જોજો। આ યોજનાનું નામ શું છે? આ યોજનાનું નામ ફી સિલાઈ મશીન યોજના। આ યોજના માટે માપદંડ, આ યોજનાનો લાભ દેશની સમજી મહિલાને આપવામાં આવશે। આ યોજના હેઠળ દેશની તમામ સમજી મહિલાઓને સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવશે, બરાબર મિત્રો। દેશની મહિલાઓ આ સિલાઈ મશીન વડે લોકોના કપડાં સીવીને સારી રીતે આવક મેળવી શકે અને તે માટે યોજનાનો મુખ્ય હેતુ છે દેશની મહિલાઓ કપડાં સીવીને આવક મેળવી શકે એટલા માટે આ યોજનાનો શરૂઆત કરવામાં આવી છે, બરાબર મિત્રો। આ યોજના માટેના માપદંડ શું છે? આ યોજના ગ્રામીણ અને શહેરી વિસ્તારની આર્થિક રીતે નબળા વર્ગની મહિલાને સામેલ કરવામાં આવશે। આ યોજના મધ્યમી ગરીબ મહિલાઓને રોજગારની તકો પૂરી પાડવામાં આવશે અને મહિલાઓને આત્મનિર્ભર અને સશક્તિકરણ માટે પ્રેરણા આપવામાં આવશે। આ યોજના હેઠળ સિલાઈ મશીન અથવા સિલાઈ મશીનના રૂપિયા બેંક ખાતામાં જમા કરવામાં આવશે, હા મિત્રો। ભારત સરકાર દ્વારા માન્યતા આપેલી કોઈ બેંકમાં તમારું ખાતું હોવું જરૂરી છે। આ યોજનામાં અરજી કરનાર મહિલાઓની ઉંમર 20થી 40 વર્ષની હોવી જરૂરી છે। મહિલાઓના પતિની વાર્ષિક આવક રૂપિયા 12,000 કરતાં વધુ ન હોવી જોઈએ। દેશની આર્થિક રીતે વર્ગની મહિલાઓ જ આ યોજના માટે પાત્ર રહેશે। આગળ જોઈએ તો ફોર્મ ક્યાંથી મળશે, ક્યાં જમા કરાવવું? આ યોજના હેઠળ અરજી કરવા india.gov.in વેબસાઇટ પરથી કરી શકાય છે, બરાબર મિત્રો। ફોર્મ ડાઉનલોડ કરીને તેમાં તમામ વિગતો ભરીને જિલ્લા કલ્યાણની કચેરીમાં જમા કરવાનું રહેશે। આગળ કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે? આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ તારીખ, આવક અંગેનું પ્રમાણપત્ર, શારીરિક રીતે વિકલાંગ પ્રમાણપત્ર જે લાગુ પડતું હોય તો મિત્રો, વિધવા પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટો, ત્યારબાદ બેંક ખાતાની પાસબુક। અને ફોર્મ ક્યાંથી મળશે? ફોર્મ https://india.gov.in પર મળી જશે, બરાબર મિત્રો। અને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે। જો તમે નહીં સમજ પડે તો મિત્રો કમેન્ટમાં જણાવજો। ફોર્મ કેવી રીતે ભરવું તે આપણે સંપૂર્ણ માહિતી આગળના વિડીયોમાં આપણે વાત કરીશું। અને જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, આવા વિડીયો તમને જોવા મળશે।